આગળ અહેવાલ પર નજર કરીએ, આમ તો સિંચાઈ માટે કેનાલમાંથી પાણી છોડવામાં આવે તો ખેડૂતો ખુશ થવા જોઈએ, પરંતુ ધોરાજીમાં ભાદર એક સિંચાઈ વિભાગે 16-2 થી પાણી છોડવાનો નિર્ણય કર્યો છે, છતાં અહીંના ખેડૂતો ખુશ નથી, બલકે તેમનામાં રોષ છે. આખરે કેમ? આવો જાણીએ. ધોરાજીમાં આમ તો ખેડૂતો આ ટાઈમે ખુશ હોવા જોઈએ, કારણ કે ભાદર એક સિંચાઈ વિભાગે 16 મેના રોજથી સિંચાઈ માટેનું પાણી છોડવાનો ફેંસલો કર્યો છે, જેનાથી અંદાજિત 5-7 હજાર હેક્ટરને લાભ થવાનો છે. પરંતુ આ કેનાલ જુઓ, સુકી ભટ્ટ કેનાલ ઉપરથી તેમાં કેનાલની હાલત અટાણે બહુ ખરાબ થઈ ગયેલી છે. પથ્થરો પડ્યા હે ને, ઝાડવા પડ્યા હે ને, ડૂચો એવડો પડ્યો છે, સફાઈ કરી નથી. બસ આ જ કારણોસર ખેડૂતો ગુસ્સામાં છે. સતત આખું વર્ષ આકાશી આફતનો સામનો કરીને હારી ચૂકેલા ખેડૂતો આર્થિક રીતે પણ ભારે નુકસાનમાં છે. કમોસમી વરસાદ અને અતિવૃષ્ટિના કારણે અનેકવાર ખેડૂતનો પાક નિષ્ફળ નીવડ્યો હતો, ત્યારે હવે પ્રી ખરીફ પાકના આગોતરા વાવેતર માટે ખેડૂતોએ પાણી માંગ્યું હતું. તેમની આ માંગને જોતા ભાદર એક સિંચાઈ વિભાગ તારીખ 16 મેથી સિંચાઈ માટેનું પાણી છોડશે, જેનો લાભ અનેક ખેડૂતને મળશે. પરંતુ સિંચાઈ વિભાગના અધિકારીઓની બેદરકારી કહો કે નિંબરતા કહો, આ કેનાલની સાફ સફાઈ થઈ જ નથી. કેનાલમાં હજુ ગંદકી, વૃક્ષોની ડાળીઓ અને કચરો જોવા મળી રહ્યો છે. કેનાલ જાણે કોઈ ખાધર ડેપો હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ત્યારે સિંચાઈ વિભાગ પાણી છોડતા પહેલા કેનાલની તાત્કાલિક સફાઈ કરે તેવી માંગ છે. કેનાલની હાલત અટાણે બહુ ખરાબ થઈ ગયેલી છે. પથ્થરો પડ્યા હે ને, ઝાડવા પડ્યા હે ને, ડૂચો એવડો પડ્યો છે, સફાઈ કરી નથી. તો આનું ખેડૂતોને શું નિર્ણય લેવો? કેનાલની પૂરતી સફાઈ કરવાની બાકી છે હજુ, જેમાં ઘાસ, પથ્થર, ઝારી ઝાકડા વગેરે એટલું અત્યંત એમાં ભરેલું છે કે પાણી કોઈ સંજોગોમાં વધુ પડતું નીકળી શકે એમ નથી. જો આની સમયસર સાફ સફાઈ નહીં થાય તો ખેડૂતોના ખેતર સુધી પાણી પહોંચાડવું અત્યંત મુશ્કેલ બને એમ છે. તો અમારી ખેડૂતોની એવી માગણી છે કે આની ઉપર જે અધિકારી હોય નિયામક, એને એવું કહેવામાં આવે સરકારશ્રી તરફથી, એવો આદેશ કરે કે આની સમયસર સાફ સફાઈ કરે. કેનાલ કાંઠા વિસ્તારના ખેડૂતોનો આક્ષેપ છે કે ભાદર સિંચાઈ વિભાગના અધિકારીઓની અણ આવડતનું પરિણામ છે. કેનાલની અંદરના ઝાડી ઝાંખરા, વૃક્ષોની ડાળીઓ અને પાંદડા જેવા કચરા સાથે ખેડૂતોને કેનાલ તૂટવાનો પણ ભય છે. આ ઉપરાંત પાણીની સાથે કચરો ખેતર સુધી પહોંચશે. બીજું, કેનાલના કચરાના કારણે છેવાડાના ખેતર સુધી પાણી નહીં પહોંચી શકે. ખેડૂતોને હવે વાવેતર કરવાનું છે અને ઉનાળુ પાકને પણ અંતિમ પાણ આપવાનું છે, ત્યારે હવે કેનાલમાં સાફ સફાઈ નહીં થાય અને પાણી છૂટશે તો ખેડૂતો માટે સ્થિતિ વધુ કફોડી બની જશે. અધિક કેનાલ સિંચાઈ વિભાગના અધિકારીઓ જાણ કરવાની, એટલું માલુમ થાય કે એની માથેના જે માણસો અધિકારી હોય તે તાત્કાલિક અસરથી અને આને સાફ સફાઈ કરાવી નાખે. એટલે હવે એમાં એવું છે કે કપાસનું, મગફળીનું, એરંડાનું, પછી તલનું, બધાનું ઓરણું કરવામાં આવશે. જો કે બીજી બાજુ ભાદર એક સિંચાઈ વિભાગના અધિકારીનું કહેવું છે કે હાલ તો કેનાલ સફાઈ માટે કોઈ આયોજન નથી. હા, કેનાલ છૂટ્યા બાદ કોઈ પ્રશ્ન ઊભો થશે અથવા તો કેનાલ છલકાવાની સમસ્યા થશે તો તાત્કાલિક જેસીબી મશીન કે માણસો દ્વારા કેનાલમાં ફસાયેલો કચરો સાફ કરી દેવાશે. જે આગામી 15 તારીખ સુધી ફોર્મ અરજી સ્વીકાર્યા બાદ અંદાજે 16 તારીખે આપણે કેનાલમાં ભાદર એક સિંચાઈમાં આપણે પાણીનું વહન કરીશું અને ખેડૂતોને સિંચાઈનો લાભ આપીશું. આપણે અત્યારે કોઈ કેનાલ સાફસફાઈને લઈને કામગીરી કરવાની નથી રહેતી. જ્યારે જરૂર જણાય ત્યારે જેસીબીથી આપણે કચરો ને એવું બધું કાઢતા હોઈએ છીએ અને જેસીબી તથા માણસો દ્વારા આપણે પાણી સાથે બધો કચરો ને એવું કાઢતા હોઈએ છીએ. આમ અધિકારીઓ તો સફાઈના નામે હાથ અડધા કરી રહ્યા છે, ત્યારે આવનારા સમયગાળામાં મુશ્કેલી તો ખેડૂતોની જ વધવાની છે. આ જોતા સિંચાઈ વિભાગ આ ખેડૂતોની વાત અને રજૂઆત સાંભળે તો કઈ વાત બને. હુસેન કુરેશી, TV9, ધોરાજી, રાજકોટ.